હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ શ્રી શ્રી ફૂડ. આજે આપણે પહેલાંની જે વિસરાતી વાનગી છે તે બનાવીશું, જે આપણા દાદી નાની વખતે બનાવતા. તો આજે આપણે છાશિયો લોટ જુવારના લોટમાંથી બનાવીશું, અને તમે ખાટો લોટ પણ કહી શકો છો. આ જ મેથડથી છાશિયો લોટ તમે બેસનના લોટમાંથી કે ઘઉંના લોટમાંથી પણ બનાવી શકો છો. અને આ છાશિયો લોટ બનાવવામાં ખૂબ જ આસાન છે અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે, અને ઘરમાં મળી જાય તેવા જ ઇન્ગ્રીડિયન્ટ્સથી બની જાય છે. તો ચાલો છાશિયો લોટ બનાવવાની શરૂઆત કરીએ. તો ખાટો લોટ બનાવવા માટે મેં અહીંયા 1 કપ ભરીને જુવારનો ઝીણો લોટ લીધેલો છે. સાથે જ આપણે 1 કપ છાશ લઈશું. છાશ આપણે થોડી ખાટી હોય તેવી જ લેવાની છે. અને સાથે જ આપણે અડધો કપ પાણી પણ ઉમેરી દઈશું અને બરાબર મિક્સ કરી લઈએ. આ રીતે ગાંઠા ન રહે એ રીતે આપણે મિક્સ કરી લઈશું. તો આ લોટનું આપણે સ્મૂથ બેટર રેડી કરવાનું છે, તો તૈયાર કરી લઈએ. તો હવે તમે જોઈ શકશો આપણો આ લોટ એકદમ સ્મૂથ બેટર રેડી થઈ ગયું છે. આ લોટની આપણે આ રીતે કન્સિસ્ટન્સી રાખવાની છે. તો હવે આપણું બેટર તૈયાર છે. હવે આપણે એક કડાઈ લઈશું. કડાઈની અંદર આપણે 3 ટેબલસ્પૂન તેલ લઈશું. તેલને થોડું ગરમ થવા દઈએ. તેલ ગરમ થાય એટલે ચપટી હિંગ ઉમેરી દઈએ. સાથે જ એક મીડિયમ સાઇઝની ડુંગળી આ રીતે સમારેલી લીધેલી છે તે પણ ઉમેરી દઈએ. હવે આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને બધું સારી રીતે સાતળી લઈશું. 1 ચમચી આદુ મરચાં લસણની પેસ્ટ ઉમેરીશું. તમે લસણ ન ખાતા હોય તો તમે સ્કીપ કરી શકો છો. જે રીતે તમારે તીખાશ જોઈએ એ રીતે તમે પેસ્ટ ઉમેરી શકો છો. હવે ડુંગળી અને આદુ મરચાં લસણ સરસ સતળાઈ ગયું છે. તો હવે આપણે જે જુવારના લોટનું બેટર રેડી કરેલું છે તે બધું જ ઉમેરી દઈશું. બેટર ઉમેર્યા બાદ આપણે આ રીતે કન્ટિન્યુ ચલાવતા રહીશું અને ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું. આ રીતે થોડી વાર હલાવશું તો બેટર આપણું થીક થતું જશે. તો હવે તેમાં આપણે મસાલા કરી લઈએ. અડધી ટીસ્પૂન હળદર નાખીશું. સાથે જ 1 ચમચી ધાણા જીરું પાવડર પણ ઉમેરી દઈએ. 1 ચમચી તલ ઉમેરીશું. ફરી આપણે બધું જ સારી રીતે મિક્સ કરી લઈશું. તો હવે બધું સરસ મિક્સ થઈ ગયું છે. હવે આ લોટને આપણે 2 થી 3 મિનિટ માટે ઢાંકીને કૂક થવા દઈશું. તો 3 મિનિટ થઈ ગઈ છે. ફરી આપણે ચેક કરી લઈએ. મિક્સ કરીશું. તો આ રીતે મિક્સ કરી લીધેલું છે. ફરી આપણે 2 મિનિટ માટે ઢાંકીને કૂક થવા દઈશું, જેથી આપણો લોટ છે એ સરસ રીતે બફાઈ જશે. તો હવે તમે જોઈ શકશો 2 મિનિટ બાદ ફરી આપણે એકવાર હલાવી લેવું. હવે તેની અંદર આપણે સ્વાદ પ્રમાણે નમક ઉમેરીશું. સાથે આપણે 1 ચમચી ખાંડ પણ ઉમેરીશું. ખાંડ બિલકુલ ઓપ્શનલ છે, તમારે ન લેવી હોય તો પણ ચાલે. હવે આ રીતે મિક્સ કરતાં આ રીતે ખુલ્લો જ તેને ચડવા દઈશું અને તેને હલાવતા પણ રહીશું. તો હવે 5 મિનિટ થઈ ગઈ છે. તમે જોઈ શકશો આ રીતે લોટમાં થોડી તેલની શાઇનિંગ આવવા લાગી છે. તો હજુ આપણે 2 મિનિટ માટે રહેવા દઈશું. તમારે આ જ રીતે થોડો ઢીલો લોટ રાખી અને આ ખાટો લોટ ખાવો હોય તો તમારે આ ટાઈમે નીચે ઉતારી લેવાનું રહેશે. આ ખીચું આપણે બનાવીએ એ રીતનું આ રેડી થઈ ગયું છે. તો તમે આ રીતે પણ ખાઈ શકો છો. પણ હું અત્યારે આ લોટને ડીશમાં નાખી અને તેના પીસીસ કરવાની છું. તો હજુ હું થોડી વાર માટે આ લોટને ગેસ પર જ રહેવા દઈ અને આ રીતે હલાવતી રહીશ, જેથી આ લોટ છે તે છૂટો છૂટો થવા લાગશે. તો તમે જોઈ શકશો તો 4 થી 5 મિનિટ બાદ આ રીતે તેલની શાઇનિંગ આવવા લાગી છે અને લોટ પણ થોડો આપણો છૂટો છૂટો થઈ ગયો છે. તો આ રીતનું મિશ્રણ રેડી થાય એટલે તેને આપણે નીચે ઉતારી લઈશું અને તેને એક પ્લેટમાં સેટ કરવાનું છે. તો પ્લેટને મેં પહેલેથી જ ઓઇલથી ગ્રીસ કરીને લીધેલી છે. તેમાં આપણે લોટ લઈશું. લોટને આપણે આ રીતે પ્લેટમાં લેવલ કરી લેવાનું છે. તો તૈયાર કરી લઈએ. તો હવે આપણે વઘાર કરવાનો છે. તો એક વઘારિયું લઈ તેની અંદર 1 ટેબલસ્પૂન તેલ લઈશું. તેલ ગરમ થાય ત્યાં સુધીમાં આપણે પીસીસ બનાવી લઈએ. તો તમે જોઈ શકશો તો આ રીતે ઠંડુ થશે એટલે આરામથી તેમાંથી પીસીસ બનાવી શકાય છે. તો આપણે પીસીસ બનાવી લઈએ. તમને જે સાઇઝના પીસીસ ગમે એ રીતે તમે કટ કરી શકો છો. તો આ સાઈડ આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે. તો તેની અંદર આપણે રાઈ ઉમેરીશું. રાઈ તતડવા લાગે એટલે આખું જીરું પણ ઉમેરી દઈએ. મરચાંના ટુકડા પણ ઉમેરીશું. લીમડાના પાન પણ ઉમેરી દઈએ. હવે ચપટી હિંગ ઉમેરી થોડું મિક્સ કરીશું. હવે આ વઘાર તૈયાર છે. તેને આપણે છાશિયા લોટ ઉપર રેડી દઈશું. ઉપર કોથમીર ભભરાવીશું અને સાથે જ મેં આ રીતે લીલા નાળિયેરનું છીણ લીધેલું છે તે પણ ભભરાવીશું. આ નાળિયેરનું છીણ પણ ઓપ્શનલ છે, તમારી પાસે ન હોય તો પણ ચાલે. હવે આપણે પીસીસ અલગ કરી લઈએ. તો
તો એક પીસ હું તમને તોડીને પણ બતાવું. એકદમ સોફ્ટ આપણો આ લોટ બનેલો છે. તો ફ્રેન્ડ્સ તમે જોઈ શકશો એકદમ આસાનીથી આપણા પીસીસ અલગ થઈ રહ્યા છે. આની ઉપર તમે ટોમેટો કેચઅપ ચીઝ નાખીને પણ બાળકોને આપી શકો છો. આ ખાવામાં બહુ જ ટેસ્ટી લાગે છે. તો ફ્રેન્ડ્સ તમે પણ આ રીતે છાશિયો લોટ એકવાર તમારા ઘરે જરૂરથી ટ્રાય કરજો. ત્યારબાદ મને કમેન્ટ કરીને જરૂરથી જણાવશો કે તમારી આ છાશિયા લોટની રેસીપી કેવી બની. રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ગ્રુપમાં વધુને વધુ શેર કરજો અને મારી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ફરી મળીશું ફ્રેન્ડ્સ એક નવા વિડીયો સાથે. થેન્ક્સ ફોર વોચિંગ.